Please turn to the book of 2 Kings. કૃપા કરીને બીજા રાજાના પુસ્તકમાં આવશો. And chapter 4. ચોથો અધ્યાય. Second Kings chapter 4, we are going to read the first 7 verses responsibly, please. બીજો રાજા ચોથો અધ્યાય અને પહેલી 7 કલમો આપણે વારાફરતી વાંચીએ. Today morning I was told today is International Day for Women. આજે સવારે મને કહેવામાં આવ્યું કે આજે આંતરરાષ્ટ્રીય સ્ત્રી દિવસ છે. And so we have read a scripture portion from 2 Kings. And it tells about a woman whom the Lord has mentioned in His Word. અને આપણે જે શાસ્ત્ર ભાગ વાંચ્યો બીજો રાજા 4 અધ્યાય એમાં પ્રભુના વચનમાં એક સ્ત્રી વિશે લખવામાં આવ્યું છે. And we read in the Word of God that she was the wife of a one who was a son of the prophets. અને એવું લખવામાં આવ્યું છે કે આ જે સ્ત્રી હતી જે ઈશ્વર ભક્ત હતી એની તે પત્ની હતી. But difficulty and trials came in her life. પરંતુ એના જીવનમાં કસોટીઓ અને મુશ્કેલીઓ આવી. And in all that, how the Lord wonderfully delivered her is that's what we are reading in this scripture portion. અને સર્વમાંથી પ્રભુએ કેવી અદ્ભુત રીતે એને છોડાવી તે આ શાસ્ત્ર ભાગમાં આપણે વાંચીએ છીએ. She was the wife of the son of the prophets. જે ઈશ્વર ભક્ત હતો એની તે સ્ત્રી હતી. એન્ડ હી વોઝ નોટ એન ઓર્ડિનરી મેન. અને આ કોઈ સામાન્ય માણસ નહોતો. હી વોઝ ધ વન હુ ફિયર્ડ ગોડ. આ યહોવાનો ડર રાખનાર માણસ હતો. ધેટ્સ વોટ વી રીડ ઇન વર્સ 1. પહેલી કલમમાં આપણે વાંચીએ છીએ. એન્ડ શી ઇઝ ટેલિંગ બિફોર એલિશા, એલિશા યુ નો ધેટ ધીસ માય હસબન્ડ વોઝ વન હુ ફિયર્ડ ધ લોર્ડ. અને તે એલિશાની આગળ આવીને કહે છે, એલિશા મારો જે સેવક, તારો સેવક, મારો ભરથાર, તે યહોવાનો ડર રાખતો હતો. એન્ડ વી ફાઇન્ડ ધેટ ઇવન ધો ધીસ વોઝ અ ફેમિલી હુ ફિયર ધ લોર્ડ, યટ કેલામિટી ઇઝ સ્ટ્રાઇકિંગ ધેર ફેમિલી. અને જો કે આ કુટુંબ પ્રભુનો ડર રાખતું હતું તો પણ આ આપત્તિ તેઓના ઉપર આવી પડી. ઇફ યુ લવ ધ લોર્ડ એન્ડ ફોલો ધ લોર્ડ, ઇટ ડઝન્ટ મીન ધેટ ધેર ઓલ થિંગ્સ આર ગોઈંગ ટુ બી વેલ ફોર એવર. જો તમે પ્રભુ પર પ્રેમ રાખો છો અને એની પાછળ ચાલો છો તો એવું ના માનશો કે બધું સારું જ ચાલશે. ધેર આર ડિફિકલ્ટીઝ, ધેર આર ટ્રાયલ્સ એન્ડ ટેસ્ટ વિચ વિલ કમ ઇવન ઇન ધ લાઈફ ઓફ અ બિલીવિંગ ફેમિલી. જે વિશ્વાસ કરનાર કુટુંબ હોય છે તેઓના જીવનોમાં પણ કસોટી, મુશ્કેલી ભરી પરિસ્થિતિઓ આવે છે. બટ ધ લોર્ડ ડઝ નોટ લીવ ધેમ હુ ફિયર હિમ. પરંતુ જેઓ પ્રભુનો ડર રાખે છે એમને પ્રભુ છોડી દેતા નથી. ધ લોર્ડ ડઝ નોટ ફોરગેટ ધ ફેમિલી ઓફ ધોઝ હુ ફિયર હિમ. જેઓ પ્રભુનો ડર રાખે છે એમના કુટુંબને પ્રભુ ભૂલી જતા નથી. ધ હસબન્ડ વોઝ નો મોર ધેર ટુ ટેક કેર ઓફ હિઝ વાઇફ એન્ડ ચિલ્ડ્રન, બટ ધ લોર્ડ વોઝ ધેર. અહીંયા પતિ અને આ પત્ની અને બાળકોનું સંભાળ રાખવા માટે ત્યાં હાજર નહોતો પરંતુ પ્રભુ ત્યાં હતા. And that's why, because we find the Lord doesn't forget His saints, those who fear Him, He is helping this woman in her trial. માટે પ્રભુ એના સંતોને ભૂલી જતા નથી. આ જે સ્ત્રી છે એની કસોટીમાં પ્રભુ એની સહાય કરે છે. And the trial of this woman was very great. અને આ સ્ત્રીની કસોટી બહુ મોટી હતી. She had nothing left in her house. એના ઘરમાં કંઈ બચ્યું નહોતું. She had only one small pot of oil. અને કેવળ એક તાંબડી તેલ હતું. And now the creditors are come to take away her two sons. અને હવે લેણદાર આવ્યા અને એના બે છોકરાને લઈ જવાના હતા. She had nothing by which she could deliver herself or her sons. એ પોતાને કે પોતાના દીકરાઓને છોડાવવા માટે એની પાસે કશું નહોતું. બટ ઇફ ધ લોર્ડ કેન હેલ્પ અ વુમન ઇન ધીસ સિચ્યુએશન, અવર પ્રોબ્લેમ્સ આર નોટ એઝ ગ્રેટ એઝ ધીસ વુમન્સ વેર. પરંતુ જો પ્રભુ આવી પરિસ્થિતિમાં સ્ત્રીને છોડાવી શકે તો આપણી સમસ્યાઓ એના કરતાં કંઈ અધિક નથી. ધ લોર્ડ કેન ડિલિવર ધ ફ્રોમ ધ ગ્રેટેસ્ટ ડિફિકલ્ટી, હી કેન હેલ્પ એન્ડ ડિલિવર અસ ઇવન ઇફ યુ આર ફેસિંગ સમ ડિફિકલ્ટીઝ ઓર ટ્રાયલ્સ ઇન અવર લાઈવ્સ. જો આપણા જીવનોમાં આપણે કોઈ કસોટી કે મુશ્કેલી અનુભવી રહ્યા હોઈએ તો પ્રભુ એમાંથી છોડાવવાના માટે શક્તિમાન છે. નાવ જોસેફસ ધ હિસ્ટોરિયન એઝ વેલ એઝ ધ જ્યુઈશ ટ્રેડિશન સેઝ that this woman was the wife of one called Obadiah,
about which we read in 1 Kings. પેલા રાજામાં ઓબાદિયા નામે માણસ વિશે જે આપણે વાંચીએ છીએ, જે ઇતિહાસકારો અને જે યોસેફસ છે તે કહે છે કે એની આ પત્ની હતી. પ્લીઝ ટર્ન ટુ 1 કિંગ્સ, કૃપા કરીને પેલા રાજામાં આવશો, ઇન ચેપ્ટર 18, 18મો અધ્યાય. એન્ડ we find that name in verse 16. 16મી કલમમાં આપણને નામ મળે છે. આથી ઓબાદિયા જઈને અહાબને મળ્યો ને એને ખબર આપી અને અહાબ એલિયાને મળવા ગયો. ઇટ ઇઝ વેરી સ્પેસિફિકલી ટોલ્ડ અબાઉટ ઓબાદિયા ધેટ હી ફિયર્ડ ધ લોર્ડ ઇવન ફ્રોમ હિઝ યંગ એજ. અને બહુ સાફ રીતે લખવામાં આવ્યું છે કે બહુ નાનપણથી ઓબાદિયા દેવનો ડર રાખતો હતો. કેન સમબડી હેલ્પ મી ફાઇન્ડ ધેટ વર્સ? વર્સ 12, થેન્ક યુ. 12મી કલમ. અને હું તારી પાસેથી ગયો કે તરત એમ બનશે કે યહોવાનો આત્મા હું ન જાણું ત્યાં તને લઈ જશે, અને હું જઈને અહાબને ખબર આપું ને તું તેને ન મળે તો તે મને મારી નાખશે, પણ હું તારો સેવક મારા નાનપણથી યહોવાથી બીતો આવ્યો છું. ઓબાદિયા વોઝ અ મેન હુ ફિયર ધ લોર્ડ ઇવન ફ્રોમ હિઝ ચાઇલ્ડહુડ. ઓબાદિયા પોતાના નાનપણથી યહોવાનો ડર રાખતો હતો. એન્ડ વી ડુ નોટ નો હુ ટોટ ઓબાદિયા ટુ ફિયર ધ લોર્ડ. આપણને ખબર નથી ઓબાદિયાને પ્રભુનો ડર રાખવાનું કોણે શીખવ્યું. હી વોઝ વર્કિંગ ઇન અહાબ્સ પેલેસ. એ અહાબના મહેલમાં કામ કરતો હતો. બટ ધેર વોઝ સમ મે બી અ ગોડલી મધર, અ ગોડલી ફાધર હુ ઇવન ફ્રોમ હિઝ યંગ એજ ટોટ ઓબાદિયા ટુ ફિયર ધ લોર્ડ. પરંતુ કોઈએ કદાચ એના મમ્મી કે એના પપ્પાએ ઓબાદિયાને નાનપણથી યહોવાનો ડર રાખતા શીખવ્યું. એન્ડ વોટ વી ટીચ અવર ચિલ્ડ્રન ઇવન ઇન ધેર યંગ એજ ધે ડુ નોટ ફોરગેટ. અને જ્યારે આપણે આપણા બાળકોને નાની ઉંમરમાં જે શીખવાડીએ છીએ તે તેઓ ક્યારેય ભૂલતા નથી. ધેટ્સ વાય સન્ડે સ્કૂલ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ. માટે સન્ડે સ્કૂલ બહુ અગત્યની છે. ધેટ્સ વાય ફેમિલી પ્રેયર્સ આર સો ઇમ્પોર્ટન્ટ. માટે કુટુંબ પ્રાર્થના બહુ અગત્યની છે. ધેટ્સ વાય ઇવન ઇન અવર કન્વર્સ ઓન ધ ટેબલ વેન વી ટેક ફૂડ ઓર વેન વી આર ટોકિંગ them, teaching them the word of God is so important. એટલા માટે જ્યારે આપણે વાતચીત કરતા હોઈએ, મેજ ઉપર બેઠા હોઈએ, ત્યારે એમને પ્રભુનું વચન શીખવાડવું એ બહુ અગત્યનું છે. And so Obadiah had learned to fear the Lord, and though he was working in the palace of wicked king Ahab, we find that he continued fearing the Lord. અને જો કે ઓબાદિયા આહાબ જે દુષ્ટ રાજા એના મહેલમાં કામ કરતો હતો, છતાં પણ એણે દેવનો ડર રાખવાનું જારી રાખ્યું. Now you can imagine Obadiah and his wife and his two sons, they would be living in such prosperity. હવે તમે માની વિચારી શકો ઓબાદિયા એની પત્ની એના દીકરાઓ કેવી સમૃદ્ધિમાં જીવતા હશે. Because he was one of the courtiers of the king. કારણ કે રાજાના દરબારમાં કામ કરનાર એક માણસ તે હતો. But as we find, prosperity does not always remain. પરંતુ આપણે જોઈએ છે સમૃદ્ધિ હંમેશા ટકતી નથી. Maybe there came a time now that Obadiah he passed away. Now his wife is in a critical condition, having nothing to feed herself and her children. કદાચ હવે પરિસ્થિતિ આવી કે ઓબાદિયા ત્યાં છે નહીં અને એની પત્ની કટોકટી ભરી સ્થિતિમાં આવી ગઈ, અને એના માટે એના દીકરાઓને માટે ભોજન માટે કશું રહ્યું નહોતું. So we find from prosperity she is going down and down. અને આપણે આ રીતે સમૃદ્ધિમાંથી એ નીચે ને નીચે ઉતરતી અને જોઈએ છીએ. Maybe that may not be physically true with some of us, but it may be spiritually true with some of us. કદાચ આપણામાંના ઘણા વિશે એ શારીરિક રીતે બાહ્ય રીતે સત્ય ના હોય, પરંતુ આત્મિક રીતે તે સત્ય છે. When we were saved, when we were born again, we were spiritually very zealous, spiritually strong, spiritually rich. જ્યારે આપણે નવો જન્મ પામ્યા, પ્રભુ પાસે આવ્યા, ત્યારે આપણે આત્મિક રીતે બહુ આસ્થાવાળા હતા અને બહુ મજબૂત હતા. We had great love for the word of God. પ્રભુના વચનને માટે મોટો પ્રેમ હતો. We desired to spend time in prayer. પ્રાર્થનામાં સમય વિતાવવાની ઈચ્છા થતી હતી. By all means we wanted to attend the fellowship. અને ગમે તે રીતે પ્રભુની સંગતમાં આપણે રહેવાનું પ્રયત્ન કરતા હતા. But now as the time is going by. પરંતુ હવે જેમ સમય વીતતો ગયો. There may be spiritual decline in our lives. કદાચ આપણા જીવનોમાં આત્મિક અધોગતિ આવી. Prayer time is cut off. પ્રાર્થનાનો જે સમય એ ઓછો થઈ ગયો. The hunger for God's word is gone. પ્રભુના વચન પ્રત્યે ભૂખ જતી રહી. Now we find many excuses for not coming for fellowship. અને હવે સંગતમાં નહીં આવવાનો માટે ઘણા આપણને બહાના મળ્યા. And that's how we may be spiritually going down.
એટલા માટે કદાચ આપણે આત્મિક રીતે નીચે જઈ રહ્યા છીએ. ધેટ્સ ધ કન્ડિશન ધેન વી આર રિયલી ઇન અ ટ્રેજેડી. અને જો આવી પરિસ્થિતિ હોય તો આપણે બહુ દુર્દશામાં છીએ. બટ વી ફાઇન્ડ ધીસ વુમન શી ઇઝ નોટ ગિવિંગ અપ હોપ. પરંતુ આ સ્ત્રીને આપણે જોઈએ છે તે આશા ગુમાવતી નથી. શી નોઝ વેર ટુ ગો. તેને ખબર છે ક્યાં જવું. શી ગોઝ ટુ એલિશા. અને એલિશા પાસે જાય છે. મે બી એલિશા ન્યુ ઓબાદિયા બીકોઝ એલિશા વોઝ ધ પ્રિન્સિપલ ઓફ ધ કોલેજ ઓફ ધ પ્રોફેટ્સ. કદાચ આજે એલિશા હતો એ ઓબાદિયાને જાણતો હતો, કારણ કે જે પ્રબોધકોના પુત્રોની જે કોલેજ હતી એનો તે આચાર્ય હતો. એન્ડ હી વોઝ ધ વન હુ વોઝ ટીચિંગ ધેર ધ અધર સન્સ ઓફ ધ પ્રોફેટ્સ. અને તે બીજા પ્રબોધકોના પુત્રોને શીખવાડતો હતો. ધેર વર સન્સ ઓફ ધ પ્રોફેટ્સ કમિંગ ટુ એલિશા સિટિંગ બિફોર હિમ ટુ લર્ન ફ્રોમ ગોડ. પ્રબોધકોના એવા પુત્રો હતા કે જેઓ એલિશાની પાસે આવતા અને ત્યાંની આગળ બેસીને પ્રભુનું વચન શીખતા. ધે વી ફાઇન્ડ ઇન ધ વર્સ 38 ઓફ ચેપ્ટર 4. ચોથો અધ્યાયની 38મી કલમમાં આપણને જોવા મળે છે. સેકન્ડ કિંગ્સ ચેપ્ટર 4 એન્ડ વર્સ 38. બીજો રાજા ચોથો અધ્યાય અને તેની 38મી કલમ. એલિશા ફરી ગિલગાલ આવ્યો. તે વખતે દેશમાં મોંઘવારી હતી. પ્રબોધકોના પુત્રો તેની આગળ બેઠેલા હતા. યસ, સો હિયર વી ફાઇન્ડ ધ સન્સ ઓફ ધ પ્રોફેટ્સ વર સિટિંગ બિફોર એલિશા. અહીંયા આપણે જોઈએ છે પ્રબોધકોના પુત્રો એલિશાની આગળ બેઠેલા છે. વાય વર ધે સિટિંગ બિફોર હિમ. શા માટે એની આગળ બેઠા હતા. ટુ લર્ન ફ્રોમ હિમ અબાઉટ ગોડ. એના તરફથી પ્રભુને વિશે શીખવાને માટે. એન્ડ સો એલિશા મસ્ટ હેવ નોન ધીસ મેન ઓબાદિયા હુ વોઝ ઓલસો ધ સન ઓફ અ પ્રોફેટ. માટે એલિશાએ આ ઓબાદિયાને જાણ્યો જ હશે અને ઓળખતો જ હશે, કારણ કે તે પણ ઈશ્વરનો ભક્ત હતો. એન્ડ યા ધ પ્રબોધકોના પુત્રો ધ સન્સ ઓફ ધ પ્રોફેટ મીન્સ પ્રોફેટ્સ. અને પ્રબોધકોના પુત્રો એટલે પ્રબોધક. એન્ડ સો એલિશા નોઈંગ ધીસ મેન નાઉ ધીસ વુમન ઇઝ ગોઈંગ ટુ એલિશા ટુ સીક હિઝ હેલ્પ. અને એલિશાને જાણવાને કારણે આ હવે એલિશાને પાસે મદદ માંગવાને માટે જાય છે. એન્ડ ધેર વી ફાઇન્ડ ઇન વર્સ 2. બીજી કલમમાં જોઈએ છે. સેકન્ડ કિંગ્સ ચેપ્ટર 4 એન્ડ વર્સ 2. બીજો રાજા 4 અને 2. લેટ અસ રીડ ધેટ વર્સ ટુગેધર પ્લીઝ. સાથે મળીને વાંચીએ. એલિશાએ તેને પૂછ્યું કે હું તારે સારું શું કરું. ધેટ્સ ઓલ. નાઉ એલિશા ઇઝ આસ્કિંગ હર અ ક્વેશ્ચન. એલિશા તેને એક પ્રશ્ન પૂછે છે. નાઉ ઇફ સમબડી હુ ઇઝ વેરી પુઅર એન્ડ કમ્સ ટુ યુ એન્ડ ટેલ્સ હિઝ ઓર હર સ્ટોરી અબાઉટ હર or his difficulties, immediately we think about how much can I give and help this person. અને જો કોઈ ગરીબ માણસ તમારી પાસે આવીને પોતાની મુશ્કેલી એની જે સંકટ એ જણાવે તો તરત જ તમારા મનમાં એ પ્રશ્ન આવે કે હું કઈ રીતે આને મદદ કરું. So Elisha did not open up his purse and said, now how much shall I give her? અને એલિશા એ પોતાનું પાકીટ ખોલીને કહ્યું નહીં કે એને કેટલા આપું. But he is asking her a question. પરંતુ એ સ્ત્રીને એક પ્રશ્ન પૂછે છે. And what is the asked question? અને શું પ્રશ્ન પૂછે છે? What shall I do for you? હું તારે સારું શું કરું? See, this is the question the Lord Jesus also asked when Bartimai came to the Lord Jesus. જ્યારે બારતીમાય પ્રભુ ઈસુની પાસે આવ્યો ત્યારે પ્રભુ ઈસુએ એને આ પ્રશ્ન પૂછ્યો હતો. Luke's Gospel. લુકની સુવાર્તા. Chapter 18. 18મો અધ્યાય. And we find there Bartimai calling up, O son of David, have mercy upon me. અને બારતીમાય બૂમ પાડીને કહે છે, દાઉદના દીકરા મારા પર દયા કર. Luke's Gospel 18:40 and 41. લુકની સુવાર્તા 18મો અધ્યાય 41 અને 42મી કલમો. 40 અને 41મી કલમો. ઈસુએ ઊભા રહીને તેને પોતાની પાસે લાવવાનો હુકમ કર્યો અને તે પાસે આવ્યો ત્યારે તેણે તેને પૂછ્યું કે હું તારે વાસ્તે શું કરું, તારી શી ઈચ્છા છે. તેણે કહ્યું કે પ્રભુ હું દેખતો થાઉં. See, the Lord Jesus also is asking the same question. પ્રભુ ઈસુ પણ અહીંયા એ જ સવાલ પૂછે છે. What did the Lord Jesus not know that Bartimai wanted sight? બારતીમાયને દ્રષ્ટિ જોઈએ છે એ શું પ્રભુને ખબર નહોતી. The Lord Jesus knew it very well. પ્રભુને બરાબર ખબર હતી. But the Lord Jesus wanted this man to say what he needed. પરંતુ પ્રભુ ઈસુ ચાહતા હતા કે આ માણસ કહે કે એને શું જોઈએ છે. ઇન ધ સેમ વે એલિશા ઓલસો વોન્ટેડ ધીસ વુમન ટુ ટેલ હર સ્પેસિફિકલી વોટ શી નીડેડ.
એ જ રીતે એલિસા ચાહતો હતો કે આ સ્ત્રી અને કહે કે એને ખરેખર શું જોઈએ છે. See, the Lord knows all our needs. પ્રભુ આપણી સર્વ ગરજ જાણે છે. And that's what some people argue. અને એટલા માટે કેટલાક દલીલ કરે છે. They say the Lord knows all our needs. પ્રભુ આપણી સર્વ ગરજો જાણે છે. What is the need of praying to the Lord? તો પછી પ્રભુને પ્રાર્થના કરવાની શું જરૂર છે? He has counted my very hairs. મારા માથાના સગડા વાળ પણ એમણે ગણ્યા છે. He knows everything. તે બધું જ જાણે છે. What is the use of my praying to God? તો હું પ્રભુને પ્રાર્થના કરું એનો શું મતલબ? But here we find Elisha is asking this woman to tell him her need. પરંતુ અહીંયા એલિશા સ્ત્રીને પૂછી રહ્યો છે કે તે પોતાની જરૂરિયાત એને જણાવે. The Lord Jesus is asking Bartimai to tell him his need. પ્રભુ ઈસુ બારતીમાઈને પણ પૂછી રહ્યા હતા કે તે પોતાની જરૂરિયાત પ્રભુને જણાવે. So prayer is God's way of letting us tell our needs to God. માટે પ્રાર્થના દ્વારા પ્રભુ આપણી જે જરૂરિયાત છે આપણે પ્રભુને જણાવીએ એવું પ્રભુ ચાહે છે. And that's why Elisha is asking this question, what shall I do for you? માટે એલિશા અહીંયા પ્રશ્ન પૂછે છે, હું તારે સારું શું કરું? And she tells her need. અને તે પોતાની જરૂરિયાત જણાવે છે. Now suppose if the Lord Jesus would ask you that question. હવે ધારો કે પ્રભુ ઈસુ તમને આ પ્રશ્ન પૂછે, માય સન, માય ડોટર, માય બ્રધર, માય સિસ્ટર, વોટ શેલ આઈ ડુ ફોર યુ? મારા દીકરા, મારી દીકરી, મારા ભાઈ, મારી બહેન, તારે માટે હું શું કરું? યા, ઇફ ધેટ ઇઝ ધ ક્વેશ્ચન ધ લોર્ડ આસ્ક, વીલ ફીલ સો હેપી. લોર્ડ, આઈ હેવ ધીસ નીડ, આઈ હેવ ધેટ નીડ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. અને જો આવો પ્રશ્ન પ્રભુ આપણને પૂછી કાઢે તો આપણે ખુશ થઈ જઈએ, મારી આ જરૂરિયાત, આ જરૂરિયાત, આપો આપો. એન્ડ Elisha was able to meet her need. અને એલિશા એની જરૂરિયાતને પૂરી પાડી શક્યો. And so the Lord Jesus is able to meet all our needs as we bring it before him. જ્યારે આપણે પ્રભુની આગળ આપણી સર્વ જરૂરિયાતો લાવીએ છીએ, પ્રભુ એ પૂરી કરી શકે છે. And only as we bring our need before him, and only as we bring our desires before the Lord, can the Lord work. જ્યારે આપણે પ્રભુની આગળ આપણી જરૂરિયાત, આપણી ઈચ્છા લાવીએ, ત્યારે જ પ્રભુ કાર્ય કરી શકે છે. Unless we tell the Lord to make us holy, he will not force us to be holy. જ્યાં સુધી આપણે પ્રભુને નહીં કહીએ કે મને પવિત્ર કર, એ જબરજસ્તીથી પવિત્ર નહીં કરે. Unless we tell the Lord, Lord, make me more loving, make me more kind, make me humble, he will not force us to be that. જ્યાં સુધી આપણે પ્રભુને નહીં કહીએ, પ્રભુ મને વધારે પ્રેમ કરનારો અને નમ્ર બનાવ, ત્યાં સુધી પ્રભુ એ પ્રમાણે જબરજસ્તીથી નહીં કરે. This woman was asked to bring empty vessels. અને આ સ્ત્રીને ખાલી વાસણો લાવવાનું કહેવામાં આવ્યું. Why? Because empty vessels were needed to fill the oil. કારણ કે ખાલી વાસણો હોય તો એમાં તેલ ભરાય. So when we come to the Lord, so many times we are so full, the Lord is not able to give us anything. જ્યારે આપણે ઘણીવાર પ્રભુની પાસે આવીએ છીએ, આપણે ભરેલા હોઈએ છીએ, અને પ્રભુ આપણને કંઈ આપી શકતા નથી. But we must come empty hearted. Lord, this is my desire, this is my need, please fulfill it. પરંતુ આપણે પ્રભુની પાસે ખાલી હૃદયે આવીએ, પ્રભુ આ મારી જરૂરિયાત છે, પ્રભુ આ મારી આવશ્યકતા છે, અને તમે ભરો. Lord, I want to be more like you. પ્રભુ, મારે વધારે તમારા જેવું થવું છે. Lord, I want to understand your word. પ્રભુ, તમારું વચન મારે સમજવું છે. Lord, I want to learn how to pray. પ્રભુ, પ્રાર્થના કઈ રીતે કરવી મારે શીખવું છે. Lord, I want to learn how to win souls. પ્રભુ, કઈ રીતે આત્માઓ જીતવા તે મારે શીખવું છે. These are our needs in our emptiness. When we tell the Lord will work. આ આપણી જરૂરિયાત છે અને ખાલીપણું છે, જ્યારે આપણે પ્રભુને કહીશું, પ્રભુ કાર્ય કરશે. Anyway, this woman is bringing her need to Elisha. એલિશાની પાસે આ સ્ત્રી પોતાની જરૂરિયાત લાવે છે. And then she tells, she must have told her story. અને એણે આવીને પોતાની વાત એને જણાવી હશે. Then Elisha is asking her another question. પછી એલિશા એને બીજો પ્રશ્ન પૂછ્યો. Tell me, what do you have in your house? અને એને પૂછ્યું કે તારા ઘરમાં શું છે તે મને કહે. Unless you help yourself, the Lord says, I cannot help you. પ્રભુ કહે છે કે જ્યાં સુધી તમે પોતાને મદદ ના કરો, હું પણ તમને મદદ કરી શકતો નથી. What do you have? તારી પાસે શું છે? Please tell me first that. તે પહેલા મને કહે. If you tell me what you have, I can help you. જો તારી પાસે જે છે એ તું મને કહીશ તો હું તને સહાય કરીશ. So there are so many people who do not want to help themselves at all.
ઘણા બધા લોકો હોય છે તેઓ પોતાને જરાય સહાય કરવા માંગતા નથી. They want everything the Lord to do for them. તેઓ ચાહે છે કે પ્રભુ જ બધું એમને માટે કરે. They want others to do for them. તેઓ ચાહે છે બીજા એમને માટે બધું કરે. They are not willing to help themselves. પોતાને સહાય કરવાનો માટે તેઓ ઈચ્છુક હોતા નથી. And God cannot help such people. પ્રભુ આવા લોકોને મદદ કરી શકતા નથી. So first the question is coming to her, tell me, what do you have with you in your house? માટે જે પ્રથમ પ્રશ્ન એની પાસે આવે છે કે તારા ઘરમાં શું છે તે તું મને કહે. It may be very little. એ કદાચ બહુ થોડું હોય. But still the Lord can use that. પરંતુ પ્રભુ એને વાપરી શકે છે. You know the Lord asked Moses the same question. તમને ખબર છે પ્રભુએ મૂસાને પણ આ જ પ્રશ્ન પૂછ્યો. Moses, what is there in your hand? મૂસા તારા હાથમાં શું છે? He did not have dollars or he did not have rupees. એના હાથમાં ડોલર કે રૂપિયા નહોતા. He said, Lord, there is this rod in my hand. એણે કહ્યું પ્રભુ મારા હાથમાં લાકડી છે. And the Lord said, I'm going to use that. અને પ્રભુએ કહ્યું હું એનો ઉપયોગ કરવાનો છું. So the Lord will first of all ask us, what do you have that I can use for your meeting your own need? માટે સૌથી પ્રથમ પ્રભુ આપણને પૂછી રહ્યા છે તારી પાસે શું છે કે હું એનો ઉપયોગ કરીને તારી જરૂરિયાત પૂરી કરું. And she said, I have just a little oil. અને એણે કહ્યું મારી પાસે થોડું તેલ જ છે. And now Elisha is giving her a command. અને હવે એલિશા એને એક આજ્ઞા આપે છે. Go to your neighbors. તારા પડોશીઓ પાસે જા. Ask from them vessels. એમની પાસેથી વાસણો માંગ. What kind of vessels? કેવા વાસણો? Empty vessels. ખાલી વાસણો. Filled vessels are of no use. ભરેલા વાસણો ઉપયોગી નથી. What is useful is empty vessels. ખાલી વાસણો જ ઉપયોગી છે. And so ask. માટે એમને એમને પાસેથી માંગ. And don't ask for a few of them. અને થોડાક જ ના માંગતી. Very specifically Elisha is telling her. બહુ એકદમ ઝીણવટ ભરી રીતે એલિશા એને કહે છે. Now just imagine this woman is going and knocking at her neighbor's house. અને હવે વિચાર કરો આ સ્ત્રી જઈને એના પડોશીના દરવાજે ખટખટાવતી હશે. And she would tell. અને એમને કહેતી હશે. Please give me one vessel or two vessels, whatever is there, empty, please give that to me. મહેરબાની કરીને તમારી પાસે એક કે બે જે ખાલી વાસણો હોય તે મને આપો. Now generally people don't ask for empty vessels. હવે સામાન્ય રીતે લોકો ખાલી વાસણ માંગતા નથી. Yes, only when there is biryani left up, brothers or sisters will come. Ruth ben, khali vasan hoy to apo. That is where they will ask, but this woman is going and asking for empty vessels. Parantu aa stri jaine khali vasan mange che. And these neighbors would be wondering why this woman is asking empty vessels. Ane aa padosiyo teo pan vichar karta hase ke aa stri sa mate khali vasano mange che. This woman also did not know why I am asking. અને આ સ્ત્રીને પણ ખબર નથી કે હું કેમ માંગુ છું. She was just obeying what Elisha told her. એલિશાએ તેને જે કહ્યું એ તે આજ્ઞા માની રહી હતી. It was a test of her faith. અને એના વિશ્વાસની એક કસોટી હતી. She did not see first all big oil, full drums of oil coming in her house, and then she is going for empty vessels. એને પહેલેથી કઈ આખા બધા વાસણો તેલથી ભરેલા દેખાયા અને પછી ખાલી વાસણ માંગવા ગઈ એવું નહોતું. She did not know. She just trusted the word of God from Elisha, and the Lord started working miracle for her. એણે કેવળ એલિશાની પાસેથી નીકળેલ પ્રભુના વચનને માન્યું અને પછી ચમત્કાર થયો. And this associates she brought and her sons brought as many vessels as possible. માટે આ સ્ત્રીએ અને દીકરાઓએ જેટલા બની શકે તેટલા વધારે વાસણો ભેગા કર્યા. Why is Elisha telling her, don't bring a few? શા માટે એલિશાએ કહ્યું કે થોડા માંગતી નહીં? Because he knows that our human asking is very limited. કારણ કે તેઓ જાણે છે કે આપણે માનવી જે માંગણી છે એ બહુ મર્યાદિત હોય છે. એલિશા ન્યુ હિઝ ગોડ. એલિશા પોતાના પ્રભુને જાણતો હતો. હી ન્યુ માય ગોડ ઇઝ એબલ ટુ ડુ મચ મોર ધેન આઈ કેન આસ્ક ઓર થિંક. અને તે જાણતો હતો કે મારો દેવ હું માંગું કે વિચારું તે કરતા વધારે કરવા શક્તિમાન. માય ગોડ ઇઝ એબલ ટુ હેલ્પ ધીસ વુમન મચ મોર ધેન શી કેન આસ્ક ઓર ઇવન થિંક. અને મારો દેવ આ સ્ત્રી જે કંઈ માંગે એના કરતાં વધારે વિચાર્યા કરતાં પણ વધારે આપવા શક્તિમાન છે. He very specifically he told her, don't ask for a few vessels. માટે બહુ ખાસ રીતે એને કહ્યું કે થોડા વાસણ માંગતી નહીં. So many times our prayers are so limited. ઘણી બધી વાર આપણી જે પ્રાર્થના એકદમ મર્યાદિત હોય છે. Because we do not
trust or we do not know our mighty God. કારણ કે આપણે આપણા જે સર્વશક્તિમાન દેવના ઉપર વિશ્વાસ કરતા નથી. So the Lord is inviting us to ask from him greater things, bigger things. માટે પ્રભુ આપણને આમંત્રણ આપે છે કે આપણે એમની પાસેથી મોટી અને મહાન વાતોને માંગીએ. Psalm 81 10 tells us, open thy mouth wide and I will fill it. ગીતશાસ્ત્ર 81:10 માં કહે છે, તારું મુખ ઉઘાડ અને તે હું ભરીશ. In English says, open thy mouth wide. So ask more, I am going to fill it. અને અંગ્રેજી પ્રમાણે તારું મુખ એકદમ પહોળું ઉઘાડ અને ત્યારે હું તે ભરીશ. And now this woman is gathering all the vessels. અને હવે આ સ્ત્રી બધા વાસણો ભેગા કરે છે. And another instruction from Elisha. એલિશા તરફથી બીજી એક સૂચના આપવામાં આવી. Shut the door. બારણું બંધ કરજે. Don't keep it open. એને ખુલ્લું ના રાખ. Otherwise the neighboring sisters will come in. નહીં તો પડોશની સ્ત્રીઓ પણ અંદર આવશે. What is this woman doing with empty vessels? અને આ સ્ત્રી ખાલી વાસણો સાથે શું કરે છે? They will be mocking you. અને તેઓ તારી મસ્કરી કરે. They will be creating doubts in your heart. અને તારા હૃદય શંકાઓ ઉત્પન્ન કરશે. So shut your door. માટે તારું બારણું બંધ કર. That teaches us the importance of private secret prayers with the Lord. અને આપણને પ્રભુની સાથે જે ગુપ્ત અને પ્રભુ આપણા વચ્ચેની જે પ્રાર્થનાઓ એનું મહત્વ શીખવાડે છે. Matthew's Gospel chapter 6 the Lord tells us. માથીની સુવાર્તા 6 અધ્યાયમાં પ્રભુ કહે છે. Matthew's Gospel chapter 6. માથીની સુવાર્તા 6 અધ્યાય. And verse 6. 6 કલમ. Matthew 6:6, let's read that verse together. માથે 6 અને 6 સાથે મળીને વાંચી. પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં બેસ, તારું બારણું બંધ કરીને ગુપ્તમાં તારા બાપની પ્રાર્થના કર, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. The Lord is teaching, close the door and then you pray. અને પ્રભુ અહીંયા શીખવી રહ્યા છે કે બારણું બંધ કર અને પછી પ્રાર્થના કર. The Lord says you don't have to show to others that you are praying. પ્રભુ કહે છે કે બીજાઓને દેખાડવાની જરૂર નથી કે તું પ્રાર્થના કરે છે. The Pharisees did that. ફરિસીઓ એ પ્રમાણે કરતા હતા. And there are some who pray very less in their personal lives, in their private prayers, but their public prayers will be very long. અને કેટલાક હોય છે એમના ગુપ્તમાં એમના અંગત જીવનમાં બહુ નાની પ્રાર્થના કરે છે અને જાહેરમાં એમની પ્રાર્થનાઓ બહુ લાંબી હોય છે. You know, Brother Baksing used to pray not very very long prayers in the meetings. અને ભાઈ બક્સિંગ તેઓ સભાઓમાં લાંબી પ્રાર્થનાઓ કરતા નહોતા. But you see his secret prayer life. પરંતુ એમનું ગુપ્ત પ્રાર્થનાનું જીવન જો. Nights after nights, hours after hours, he used to spend time alone with God. રાતોની રાત અને કલાકોના કલાકો પ્રભુ સાથે પ્રાર્થનામાં ગાળતા. So that is the secret of enjoying God's power and also seeing God's power working miracles in our lives. અને આ રીતે પ્રભુની જે શક્તિ અને આપણા જીવનમાં પ્રભુની શક્તિ દ્વારા ચમત્કાર આપણે પ્રાર્થના દ્વારા જોઈ શકીએ છીએ. સો હાઉ મચ ડુ વી હેવ અવર ટાઈમ ઇન ધ ક્લોઝેટ પ્રેઇંગ અલોન અલોન વિથ ગોડ. માટે આપણે એકલા ગુપ્તમાં પ્રભુની સાથે એકલા કેટલો સમય પ્રાર્થનામાં વિતાવીએ છીએ? સમ પીપલ આર અફ્રેડ ટુ સ્પેન્ડ ટાઈમ અલોન વિથ ગોડ. કેટલાક લોકો પ્રભુની સાથે એકલા પ્રાર્થના કરતા બિવાય છે. લેટ્સ નોટ ડુ ધેટ. ધ લોર્ડ ઇઝ અ વેરી લવિંગ સેવિયર. વી કેન ગો ટુ હિમ ઇન સિક્રેટ, ટોક ટુ હિમ, ઓપન ઓલ અવર હાર્ટ ટુ હિમ એન્ડ હિયર ફ્રોમ હિમ. પરંતુ આપણે એવું ના કરીએ, પ્રભુની પાસે એકલા જઈએ, આપણા હૃદયને ખોલીએ, આપણી જરૂરિયાત એને જણાવીએ અને પ્રભુ આપણી જરૂરિયાત પૂરી પાડશે. ધ લોર્ડ સ્ટાર્ટેડ વર્કિંગ મિરેકલ. અને પ્રભુ અહીંયા ચમત્કાર કરવાનું શરૂ કર્યું. વેસલ આફ્ટર વેસલ્સ વેર ફિલ્ડ. વાસણ ઉપર વાસણ ભરાતા ગયા. ધ પ્રેયર્સ વેર અબન્ડન્ટલી આન્સર્ડ. પ્રાર્થનાઓના ભરપૂરીએ જવાબો મળ્યા. આઈ થિંક એલિશા ઓલસો મસ્ટ હેવ પ્રેડ. મને લાગે છે કે એલિશાએ પણ પ્રાર્થના કરી છે. લોર્ડ ધીસ વુમન ઇઝ ઇન અ નીડ. પ્રભુ આ સ્ત્રીએ જરૂરિયાતમાં છે. પ્લીઝ આન્સર હર, શો યોર પાવર. એને જવાબ આપો અને તમારી શક્તિ એને જણાવો. એન્ડ ધ લોર્ડ ડીડ ધેટ. અને પ્રભુએ તે કર્યું. વેન ડીડ ધ ઓઇલ સ્ટોપ. અને તેલ ક્યારે બંધ થયું? વેન ધેર વર નો મોર વેસલ્સ લેફ્ટ. કે જ્યારે હજુ વાસણ રહ્યા નહીં. સી વેન વી હેવ નો મોર કેપેસિટી ટુ રિસીવ એનીથિંગ ફર્ધર ફ્રોમ ધ લોર્ડ, ધેન ધ બ્લેસિંગ ઓફ ધ લોર્ડ મે સ્ટોપ. Otherwise he will keep on pouring his spirit, his blessing upon us. જ્યારે આપણી પાસે મેળવવાનું માટે ક્ષમતા રહેતી નથી ત્યારે જ પ્રભુ બંધ કરશે, નહીં તો પ્રભુ આપણા ઉપર આશીર્વાદ ઉપર આશીર્વાદ
અને એનો આત્મા આપણા ઉપર ઊંડેલતા છે. અવર નીડ્સ મે બી એક્ઝોસ્ટેડ, હિસ સપ્લાઈઝ આર નેવર એક્ઝોસ્ટેડ. આપણી જરૂરિયાતો કદાચ પૂરી થઈ જાય, પરંતુ એમની પૂરી પાડવાની જે રીત એ પૂરી થતી નથી. ધેટ્સ ધ ગ્રેટ ગોડ ધેટ વી સર્વ. અને આવા મહાન દેવની આપણે સેવા કરીએ છીએ. એન્ડ હિયર વી ફાઇન્ડ ધેન શી ઇઝ ગોઈંગ ટુ એલિશા એન્ડ ટેલિંગ હિમ ધીસ ઇઝ વોટ હેઝ હેપન્ડ. અને અહીંયા તે એલિશાની પાસે જઈને એ જણાવે છે. નાવ એલિશા ઇઝ ટીચિંગ હર ટુ ડુ એન અપરાઇટ થિંગ. અને એલિશા એને એક ન્યાયી કામ શીખવાડે છે. વોટ ડઝ હી સે? અને શું કહે છે? ગો સેલ ધી ઓઇલ એન્ડ પે યોર ડેટ. તું જઈને તે તેલ વેચીને તારું દેવું ભાળ. ડોન્ટ કીપ એની મોર ડેટ્સ. અને હવે દેવું કરીશ નહીં. વોટ યુ હેવ ડન ઇઝ ડન નાવ, બટ ડોન્ટ મેક debts anymore. જે કર્યું તે કર્યું, પરંતુ હવે દેવું કરીશ નહીં. Your debts must be paid. તારું દેવું એને તારે ચૂકતે કરવો જોઈએ. We are told we must not make debts with any man. અને આપણને કહેવામાં આવ્યું છે કોઈ પણ માણસ સાથે આપણે દેવું ના કરીએ. If we do that, જો આપણે કરીએ છીએ, we are going to bring ourselves in problems. તો આપણે પોતાની જાતને મુશ્કેલીમાં લઈ આવીશું. Why do we want to borrow money from other people? શા માટે બીજા લોકો પાસેથી પૈસા ઉછીના લેવા પડે? Why? Because we want to live very comfortably. We want this, we want that. શા માટે? કારણ કે આપણને બહુ આરામદાયક રીતે રહેવું હોય છે, આ જોઈએ તે જોઈએ. But let us be content with whatever God is giving us. પરંતુ પ્રભુ જે આપી રહ્યા છે તેનાથી આપણે સંતોષી રહીએ. As we obey the Lord, જ્યારે આપણે પ્રભુને આજ્ઞા માનીએ છીએ, we will be able to give to others, never ask from anybody else. જ્યારે આપણે બીજાઓને આપવાનું માટે શક્તિમાન થઈશું, ક્યારે લઈશું નહીં. But when we don't follow the Lord, પરંતુ જ્યારે પ્રભુને અનુસરતા નથી, when we don't fear the Lord, પ્રભુને આપણે ડર રાખતા નથી, we will have to stretch forth our hands to others, please. Please give us something. ત્યારે આપણે હાથ બીજાઓની આગળ લાંબા કરવા પડે છે. મહેરબાની કરીને મને કંઈ આપો. The word of God doesn't encourage any one of us to make debts. અને પ્રભુનું વચન આપણામાંના કોઈને દેવું કરવાની પ્રોત્સાહન આપતું નથી. Clearly Brother Baksing has written in the books Parmeshwarna Marmo. અને ભાઈ બક્સિંગે બહુ સાફ પરમેશ્વરના મર્મોના ખુલાસામાં લખ્યું છે. He says if you don't have money to buy a new marriage suit, wear an old one. અને જો તમારે નવું લગ્નનું સૂટ પહેરવાનું જો પૈસા ના હોય તો જૂનું પહેરો. If you have no money to buy a new saree, wear an old one. અને જો નવી સાડી ખરીદવાના પૈસા ના હોય તો જૂની જ પહેરો. Whatever you have, be content with that. જે કંઈ તમારી પાસે હોય એનાથી સંતોષી રહો. If you make debts, you are going to bring yourself in trouble. અને જો તમે દેવું કરશો તો પોતાને મુશ્કેલીમાં લાવશો. If you have done that, જો તમે કર્યું હોય. The Elisha told this woman, go and pay your debt. એલિશાએ આ સ્ત્રીને કહ્યું કે જઈને તારું દેવું વાળ. Don't keep debts anymore. અને હવે આ દેવું તો વધારે રાખીશ. Only the debt that we have to pay is to love one another. અને જે દેવું આપણે કરવાનું છે તે કેવળ એકબીજાને પ્રેમ કરવાનું. Please turn to Romans. રોમનોને પત્રમાં આવશો. In chapter 12. 12મો અધ્યાય. Romans chapter 12 and I'm forgetting the verse. Sorry. 13મી કલમ, verse 13. Thank you. એક જ દેવો કદાચ આપણને હોય કે આપણે એકબીજા પર પ્રેમ રાખીએ અને કોઈને કેવી રીતે પ્રેમ કરીને સહાય કરીએ એ જ આપણે કરવું જોઈએ. વી મસ્ટ બી ડેટર્સ ટુ ધ હોલી સ્પિરિટ. આપણે પવિત્ર આત્માના દેવાદાર છીએ. એન્ડ વી મસ્ટ બી ડેટર્સ. અને આપણે દેવાદાર રહેવું જ જોઈએ. પ્લીઝ ટર્ન ટુ રોમન્સ ચેપ્ટર 8. રોમનોને પત્ર 8મો અધ્યાય. રોમન્સ ચેપ્ટર 8. રોમનોને પત્ર 8મો અધ્યાય. એન્ડ વી આર ગોઈંગ ટુ રીડ વર્સીસ 12 એન્ડ 13. 12 અને 13 કલમો વાંચો. રોમન્સ 8 12 એન્ડ 13. રૂમી 8 12 અને 13. રિસ્પોન્સિવલી પ્લીઝ વારા ફરતી વાંચીએ. એ માટે ભાઈઓ, આપણે ઋણી છીએ, પણ દેહ પ્રમાણે જીવવાને દેહના ઋણી નથી. કેમ કે જો તમે દેહ પ્રમાણે જીવો તો તમે મરશો જ, પણ જો તમે આત્મા વડે શરીરના કામોને મારી નાખો
તો તમે જીવશો. યર ધ એપોસ્ટલ ઇઝ રિમાઇન્ડિંગ ધ રોમન્સ, ઇઝ ટેલિંગ બ્રધર્સ વી આર ડેટર્સ. અહીંયા પ્રેરિત પાવલ રોમી લોકોને યાદ એવડાવે છે, ભાઈઓ આપણે ઋણી છીએ. હુઝ ડેટર્સ? કોના ઋણી છીએ? નોટ ડેટર્સ ટુ ધી ઓલ્ડ નેચર ઓર ધ ફ્લેશ, જે જૂનો સ્વભાવ કે દેહ એના આપણે ઋણી નથી. વી આર ડેટર્સ ટુ ધ હોલી સ્પિરિટ, આપણે પવિત્ર આત્માના ઋણી છીએ. વાય? શા માટે? બીકોઝ ઇટ ઇઝ ધ હોલી સ્પિરિટ હુ હેઝ ઇનિશિયેટેડ ધ વર્ક ઓફ સાલ્વેશન ઇન અવર લાઈવ. કારણ કે પવિત્ર આત્મા છે કે જેમણે આપણા તારણનું કામ શરૂ કર્યું છે. It is the Holy Spirit who convicts us of our sins. અને પવિત્ર આત્મા આપણને પાપ વિશે કાયલ કરે છે. It is the Holy Spirit who comforts us. પવિત્ર આત્મા આપણને દિલાસો આપે છે. It is the Holy Spirit who expounds the scripture to us. અને પવિત્ર આત્મા આપણી આગળ વચનોનો ભેદ ખોલે છે. It is the Holy Spirit who guides us. પવિત્ર આત્મા આપણને દોરવણી આપે છે. It is the Holy Spirit who teaches us how to pray. અને પવિત્ર આત્મા આપણને પ્રાર્થના કઈ રીતે કરવી તે શીખવે છે. It is the Holy Spirit who gives us strength to witness. અને પવિત્ર આત્મા આપણને શક્તિ આપે છે કે આપણે સાક્ષી આપીએ. It is the Holy Spirit who helps us live our Christian life. પવિત્ર આત્મા આપણને ખ્રિસ્તી જીવન જીવવાના માટે શક્તિ આપે છે. All the works are done by the Holy Spirit. આ સર્વ કાર્યો પવિત્ર આત્મા દ્વારા થાય છે. So now we are debtors to the Holy Spirit. અને માટે આપણે પવિત્ર આત્માના ઋણી છીએ. Have you ever felt that I am a debtor now, debtor to the Holy Spirit? સો આ વિચાર્યું છે કે હું દેવાદાર છું, પવિત્ર આત્માનો દેવાદાર છું? યુ આસ્ક સમ ડેટર હાઉ ડુ યુ ફીલ. અને જો કોઈ દેવાદારને પૂછો કે તમને કેવી લાગણી થાય છે, હી વિલ નેવર બી કમ્ફર્ટેબલ. તો એને ક્યારેય આરામ મળતો નથી. ઓલવેઝ ધ ટેન્શન વિલ બી ધેર, વેન કેન આઈ પે ધ ડેટ્સ, વેન કેન આઈ પે ધ ડેટ. અને હંમેશા એ તણાવ રહે છે મગજમાં કે ક્યારે દેવું ચૂકતું કરું. ધેટ્સ વાય ધેર આર સો મેની ફાઇટિંગ્સ, માટે ઘણા બધા ઝઘડા થાય છે. ફાઇટિંગ્સ ઇન ધ હોમ, અને ઘરોમાં ઝઘડા થાય છે. ફાઇટિંગ્સ ઇન ધ સોસાયટી, સોસાયટીઓમાં ઝઘડા થાય છે. એન્ડ ધ લોન શાર્ક્સ, ધે કમ એન્ડ સ્વોલો ધોઝ હુ આર ગિવન મની. અને જે જે લોન લોન આપનારા લોન જે આપનારા હોય છે, તેઓ આવીને એવા લોકોને ખાઈ જવા માંગે છે. ધેટ્સ વાય ધેર આર સો મેની સ્યુસાઇડ્સ, અને એટલા માટે ઘણા બધા ઝઘડા થાય છે. સ્યુસાઇડ્સ, આત્મહત્યા થાય છે. બીકોઝ ધે ડોન્ટ હેવ મની ટુ રીપે, કારણ કે તેઓ ચૂકતું કરવાનું માટે પૈસા. નાઉ વી આર ડેટર્સ ટુ ધ હોલી સ્પિરિટ, આપણે પવિત્ર આત્માના ઋણી છીએ. વી આર નોટ ડેટર્સ ટુ ધ ફ્લેશ, આપણે દેહના ઋણી નથી. નોટ ડેટર્સ ટુ ડુ વોટ અવર બોડી નાઉ ઇઝ ડિમાન્ડિંગ ઓફ અસ, ધ ઓલ્ડ સિનફુલ ફ્લેશ ઇઝ ડિમાન્ડિંગ ઓફ અસ. અને દેહ આપણો જે જૂનો જે દેહ છે એ આપણી પાસેથી જે ચાહે છે તે કરવાના માટે આપણે એના ઋણી નથી. વી આર નોટ ડેટર્સ ટુ ઓબે અવર ઓલ્ડ નેચર, આપણે આપણા જૂના સ્વભાવને માનવાનું માટે એના આપણે ઋણી નથી. ઇફ વી ઓબે ઓર ઇફ વી ફોલો ધી ઓલ્ડ નેચર, ધ વર્ડ ઓફ ગોડ ટેલ્સ અસ વેરી વેરી સિરિયસલી, યુ વિલ ડાય. અને જો આપણે જૂના સ્વભાવને અનુસરતા રહીશું, એના ઋણી રહીશું, તો પ્રભુનું વચન સાફ કહે છે કે આપણે મરી જઈશું. વોટ કાઇન્ડ ઓફ ડેથ, કયા પ્રકારનું મરણ? યુ વિલ ડાય ઇટર્નલી, તમે અનંત કાળને માટે મરશો. This is a very serious verse. અને આ બહુ ગંભીર એવું વચન છે. We may call ourselves believers. આપણે કદાચ પોતાને વિશ્વાસી કહીએ. But we are not debtors to the Holy Spirit. We are not following him. પરંતુ આપણે પવિત્ર આત્માના ઋણી નથી, આપણે એને અનુસરતા નથી. All the time fulfilling the lust of our flesh. હંમેશા હંમેશા આપણા દેહની જે વાસનાઓ એને આપણે સંતોષીએ છીએ. ઓલ ધ ટાઈમ ડુઇંગ વોટ અવર ઓલ્ડ નેચર ઇઝ ટેલિંગ અસ ટુ ડુ, જૂનો સ્વભાવ જે કે એ જ આપણે હંમેશા કરીએ છીએ. ઓલ ધ ટાઈમ ડુઇંગ ધ વર્ક્સ ઓફ ધ ફ્લેશ, હંમેશા દેહના કાર્યો કરીએ છીએ. નોટ બોધર્ડ અબાઉટ પ્લીઝિંગ ધ હોલી સ્પિરિટ, પવિત્ર આત્માને પ્રસન્ન કરવાની જરાય ચિંતા નથી. વર્ડ ઓફ ગોડ સેઝ ઇફ યુ વિલ લિવ બાય ધ ફ્લેશ, you will die. પ્રભુનું વચન કહે છે કે જો તમે આ શરીર વડે જીવશો, દેહ વડે જીવશો, તો તમે મરશો. Let's not deceive ourselves, dear brothers and sisters. માટે પ્રિય ભાઈ બહેનો, આપણે પોતાને છેતરીએ નહીં. Let us be true believers. આપણે ખરેખરા વિશ્વાસીઓ બનીએ. Let us live a life as if we are debtors to the Holy Spirit. આપણે પવિત્ર આત્માના ઋણી છીએ એવું જીવન જીવીએ. Obeying him. અને એનું માનીએ. ઇટ્સ પોસિબલ વી મે ફેલ સમટાઇમ્સ, ડુ થિંગ્સ વિચ વી પ્લીઝ અવર ફ્લેશ. અને એ શક્ય છે કોઈક વાર નિષ્ફળ જઈએ અને દેહને જે સારું લાગે કરી બેસીએ. બટ ઓલ ધ ટાઈમ રેગ્યુલરલી લિવિંગ અંડર ધ કંટ્રોલ ઓફ ધ ફ્લેશ
of the old nature, the word of God says, slowly but steadily you will die. પરંતુ હંમેશા અને નિયમિત રીતે જે જૂનો સ્વભાવ કે જે દેહ પ્રમાણે જો કરતા રહીએ તો પ્રભુનું વચન સાફ કહે છે કે ધીમે ધીમે પરંતુ ચોક્કસ આપણે મરીશું. If somebody has got coronavirus, જો કદાચ કોઈને કોરોના વાયરસ લાગે, then તો what is the condition of that person? તો એ માણસની સ્થિતિ કેવી થાય? If somebody comes here with coronavirus, જો કોઈ અહીંયા કોરોના વાયરસ લઈને આવે, I think nobody will be here. મને ખાતરી છે કોઈ અહીંયા નહીં રહે. Everyone will be wanting to be away from that. અને દરેક એનાથી દૂર જવાનો પ્રયત્ન કરશે. Why? શા માટે? Because slowly but surely death is coming. કારણ કે ધીરે પરંતુ ચોક્કસપણે મૃત્યુ તે લાવે છે. Word of God says, if you follow the flesh, you will die. પ્રભુનું વચન કહે છે જો તમે દેહ પ્રમાણે જીવો તો તમે મરશો જ. There ought to be a difference in the life of believers from the unbelieving life or the unbelievers. જો અવિશ્વાસીઓ છે, વિશ્વાસ નહીં કરનારા જીવનો છે, એમનાથી વિશ્વાસીઓના જીવનમાં ફેરફાર તફાવત હોવો જોઈએ. If it is not their sin, then there is a big question if you are really born again. અને જો એ પ્રમાણે ના હોય તો એક મોટો પ્રશ્ન છે કે શું તમે ખરેખર નવો જન્મ પામ્યા છો. So this woman was in a debt. અને આ સ્ત્રી એ દેવામાં હતી. And that reminds us we are also in a debt. અને આપણને યાદ દેવડાવે છે કે આપણે પણ દેવાદાર છીએ. Debtors not to the flesh but debtors to the spirit. દેહના આપણે દેવાદાર નથી પરંતુ પવિત્ર આત્માના દેવાદાર છીએ. And this oil stopped only when there were no more vessels to fill those to get the oil. અને આ તેલ ત્યારે જ બંધ થયું કે જ્યારે એમાં ભરવાનું એને ભરવાના માટે કોઈ વાસણ રહ્યું નહીં. This speaks of the grace of the Lord Jesus. આ પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા દેખાડે છે. We may be all can be filled with the grace of the Lord Jesus. આપણ સર્વ પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા દ્વારા ભરાઈ શકીએ છીએ. You know, David asked that question. દાઉદે એ પ્રશ્ન પૂછ્યો. Is there left anyone of the house of Saul that I may show him the grace of God? So Saul na kutumb nu haju koi baki chhe ke hu tena par krupa dikhadu. Why? Because my grace is not exhausted. Sa mate karan ke mari krupa khalas thai gai nathi. I want to show grace. Hu haju krupa batava mangu chu. If there is anybody sitting here jo ahiya koi baithu chhe who is still not born again, ke jeo haju navo janma pamya nathi, who sins are not forgiven, ke jeo na papo ni maafi mali nathi, who have not received the gift of the Holy Spirit, pavitra atma ni bhet temne swikari nathi, who have never heard God's voice, who have never felt God's presence, jo e kadhi prabhu ni vaani sambhli nathi, prabhu ni hazri no anubhav karyo nathi, the Lord wants to give you his grace today. પ્રભુ આજે પોતાની કૃપા તમને આપવા માંગે છે. Bring your empty vessel before the Lord. તમારા ખાલી વાસણ પ્રભુની આગળ લાવો. Lord, I need it. પ્રભુ મને તે જોઈએ. Lord, I need your salvation. પ્રભુ મને તમારું તારણ જોઈએ. Lord, I need your grace. પ્રભુ તમારી કૃપા મને જોઈએ. I am a sinner. હું પાપી છું. Lord, I want salvation. પ્રભુ મને તારણ જોઈએ. I know my righteous works cannot save me. પ્રભુ જાણું છું મારા ન્યાય કૃત્યો મને બચાવી શકતા નથી. Have mercy upon me. મારા પર દયા કરો. And the Lord will show grace to you. અને પ્રભુ તમારા પર કૃપા દેખાડશે. The oil filled all the empty vessels. Not one was left. સર્વ ખાલી વાસણોમાં તેલ ભરાયો, એક પણ વાસણ બાકી રહ્યું નહીં. Only when everything was filled, then the oil stopped. જ્યારે સર્વ ભરાઈ ગયું ત્યારે જ તેલ બંધ થયું. God's grace and mercy are still available to any sinner who would want to come to him. પ્રભુની કૃપા અને દયા કોઈ પણ પાપી એની પાસે આવે સર્વન માટે ઉપલબ્ધ છે. And that's why anybody can come to him with their need. માટે કોઈ પણ પોતાની જરૂરિયાત લઈને પ્રભુની પાસે આવી શકે છે. Now this Bible is a poor man's book. અને આ બાઇબલ એ ગરીબ માણસનું પુસ્તક છે. The incident which happened in this woman's life, she was a poor woman. અને આ ઘટના જે સ્ત્રીના જીવનમાં બની તે ગરીબ સ્ત્રી હતી.
There were many great men living at that time. એ સમયોમાં ઘણા મોટા માણસો જીવતા હતા. Many rich people. ઘણા ધનવાન જીવતા હતા. But the word of God takes note of this one poor woman. પરંતુ પ્રભુનું વચન આ એક ગરીબ જે સ્ત્રી છે એના વિશે નોંધ કરે છે. So God's eyes are on his poor people. માટે પ્રભુની આંખો તેના ગરીબ લોકોની ઉપર છે. In whatever conditions we may be. જે કોઈ પરિસ્થિતિમાં આપણે હોઈએ, ઇફ વી ટ્રસ્ટ ધ લોર્ડ, જો આપણે પ્રભુ પર ભરોસો રાખીશું, ઇઝ એબલ ટુ વર્ક ઓન અવર બિહાફ, તો આપણા પક્ષે કામ કરવા માટે તે શક્તિમાન છે. વોટ એવર અવર પ્રોબ્લેમ, જે કઈ આપણી સમસ્યા હોય, વોટ એવર અવર નીડ, જે કઈ આપણી જરૂરિયાત હોય, વી કેન કમ ટુ ધ લોર્ડ, આપણે પ્રભુ પાસે આવી શકીએ. એન્ડ ધ લોર્ડ્સ પ્રોવિઝન્સ આર મોર ધેન ઓલ અવર નીડ્સ, અને પ્રભુના જે પ્રબંધો છે તે આપણી સર્વ જરૂરિયાતો કરતા અધિક છે. એન્ડ સો ધીસ ઇન્સિડન્ટ ઇઝ નોટેડ ફોર અસ ફોર અવર એન્કરેજમેન્ટ in the word of God. માટે પ્રભુના વચનમાં આ બાબત નોંધવામાં આવી છે, આ પ્રસંગ એ આપણા પ્રોત્સાહનને માટે છે. May the Lord bless the word. પ્રભુ વચન પર આશીષ આપો.